previous session we are seeing about the new product market and product pricing of developing market mix. In this method, we are seeing that segmenting the market demand, forecasting, competitors' price analysis, then the cost estimation, analyzing pricing, and last is the development pricing structure. એટલે આપણે પ્રાઇસને કેવી રીતે સ્ટ્રક્ચર કરવું એ આપણે શીખવું હતું. Now, this lecture we are seeing about the factor affecting the price decision. ફેક્ટર કયા ફેક્ટર્સ છે એ અફેક્ટ કરે પ્રાઇસને, તો આપણે એ જોશું તો કે એમાં બે પ્રકારના ફેક્ટર અફેક્ટ કરશે. ધેર આર વેરિયસ ફેક્ટર્સ મે ઇન્ફ્લુઅન્સ ઇન ધ પ્રાઇસ ડિસિઝન ડાયરેક્ટલી ઓર ઇનડાયરેક્ટલી. એટલે કે ઇન્ટરનલ ફેક્ટર્સ અને એક્સટર્નલ ફેક્ટર બે રીતના ફેક્ટર્સ છે એ અફેક્ટ કરશે. ઇન વિચ ફર્સ્ટ ઇઝ ઇન્ટરનલ ફેક્ટર. ઇન્ટરનલ ફેક્ટરમાં કયા કયા અફેક્ટ કરશે તો કે ઓબ્જેક્ટિવ ઓફ ધ ફર્મ, objectives of the firm. Second is the cost of production and other expenses. Third is the product characteristic. Fourth is the market characteristic. Fifth is the product life cycle. Sixth is the distribution channel and seventh is the promotional expenses. Internal factor એટલે કે જે કોઈ પણ પ્રોડક્ટને આપણે પ્રાઇસિંગ ડિસિઝન કરીએ ત્યારે છે આપણે પ્રાઇસિંગનું આપણે નક્કી કરીએ કે આટલી પ્રાઇસ રાખશું, તો એના માટેના જે ઇન્ટરનલ ફેક્ટર છે કે જે આપણે ફર્મને ડાયરેક્ટલી અફેક્ટ કરે એ વસ્તુ. કે જ્યારે એક્સટર્નલ ફેક્ટર કે આવશે તો કે કન્ઝ્યુમર બાઇંગ બિહેવિયર, કે એ લોકોનું બિહેવિયર કેવું છે, પર્સનાલિટી કેવી છે, ડિમાન્ડ ફોર ધ પ્રોડક્ટ, એટલે કે બહારનું જે કે જે આપણા હાથમાં નથી એ બધી જે ફેક્ટર્સ છે કે જે માર્કેટ કોમ્પિટિશન છે કે જે આપણા હાથમાં ન હોય, માર્કેટના હાથમાં, ડિમાન્ડ ઓફ ધ પ્રોડક્ટની ડિમાન્ડ કોના હાથમાં હોય તો કે કન્ઝ્યુમરના હાથમાં હોય. એટલે ટૂંકમાં બહારના જે ફેક્ટર અફેક્ટ કરે છે અને ઇન્ટરનલ ફેક્ટર આપણે બે વાઇડલી સમજી લઈએ. તો ઇન વિચ ફર્સ્ટ ઓબ્જેક્ટિવ ઓફ ધ ફર્મ. The price should be fixed in the way that is can achieve the objective of the firm. If the objective of firm profit maximization and price will be high. એટલે આપણે શું કરીએ તો કે પ્રોફિટ વધારે મેળવવા માટે આપણે પ્રાઇસ કેવી રાખીએ તો કે હાઈ રાખીએ. અગર આપણે પ્રાઇસ લો રાખશું તો આપણને પ્રોફિટ મેક્સિમાઇઝેશનનો લોસ કેવો થશે તો કે એ લાઇન કેવી થશે તો કે ડિક્રીઝ થતી જશે, ઓછી થતી જશે. On the other hand, if the objective is the public welfare, society well-being, the price will be fixed or low range. The pricing objective should coincide with the corporate objective. એટલે આપણે જે પ્રાઇસ છે એ કન્સાઇન કરી શેની સાથે કરીએ તો કે કોર્પોરેટ ઓબ્જેક્ટિવ સાથે. ધ કોમન ઓબ્જેક્ટિવ ઓફ ધ કંપનીઝ આર. હવે કંપનીના અમુક કોમન ઓબ્જેક્ટિવ્સ હોય છે જેવા કે ટુ ગેઇન કસ્ટમર સેટિસ્ફેક્શન, કસ્ટમરને વધારે પડતું સેટિસ્ફેક્શન મેળવવું કે એને આપવું. ટુ સિક્યોર સફિશિયન્ટ રિટર્ન ઓન ઇન્વેસ્ટમેન્ટ, એટલે આપણે કોઈ સફિશિયન્ટ પૂરતું હોય એવું એને રિટર્ન આપવાનું ઇન્વેસ્ટમેન્ટ ઉપર. ધેન થર્ડ ઇઝ ધ પ્રોફિટ મેક્સિમાઇઝેશન, એ લોકોને મેક્સિમમ પ્રોફિટ મેક્સિમાઇઝ થાય એવું કરવાનું. ટુ સર્વાઈવ ઇન ધ માર્કેટ, હવે માર્કેટમાં ટકી રહેવા માટે કઈ વસ્તુ આપણે સ્ટેબલ રહેવું હોય ત્યાં કોઈ પણ સ્ટેજ ઉપર છે ને તો એ કેવી રીતે રહેવું. ફોર્થ ઇઝ ટુ ફેસ એ કોમ્પિટિશન, એટલે કે કોઈ પણ પ્રકારની કોમ્પિટિશન આવે માર્કેટમાં તો આપણે એને શું કરવાનું તો કે ફેસ કરવાનું. આપણે પાછું નહીં આવવાનું કે આપણે પ્રોડક્ટને ક્લોઝ નહીં કરી દેવાની, આપણે એને ફેસ કરવાનું ગમે એ ચેલેન્જિંગ હોય એને. ધેન ટુ પ્રોવાઇડ સફિશિયન્ટ પ્રોફિટ માર્જિન ફોર મિડલમેન. હવે પ્રોફિટ માર્જિન કોને અમુક પર્સન્ટ કોને પ્રોવાઈડ કરવાનું તો કે જે મિડલમેન હોય. એટલે કારણ કે મિડલમેન શું વર્ક કરશે તો કે આપણે વસ્તુ મેન્યુફેક્ચરથી હોલસેલ પાસે પહોંચાડશે એટલું જ નહીં, પરંતુ શું કરશે તો કે માર્કેટમાં જેટલી કોમ્પિટિશન ચાલે છે, ડિમાન્ડ શેની ચાલે છે, એ બધી ઇન્ફોર્મેશન કોણ પૂરી પાડશે તો કે મિડલમેન. ધેન ટુ મેન્ટેન સ્ટેબિલિટી ઇન ધ માર્કેટ, એટલે આપણે માર્કેટમાં જે સ્ટેબિલિટી છે એ મેન્ટેન રાખવાની, આપણે કોઈ પણ પ્રકારમાં ઇન્ક્રીઝ કે ડિક્રીઝ નહીં કરવાનું અગર આપણને પ્રોફિટ મળતો હોય તો. ટુ કવર લાર્જ માર્કેટ સેગમેન્ટ, એટલે આપણે મોટામાં મોટું માર્કેટ, વધારે પડતું માર્કેટ કવર કરવાનું કે જેથી કરીને આપણને હાઈ પ્રોફિટ રિટર્ન થાય. સેકન્ડ ઇઝ અ કોસ્ટ ઓફ પ્રોડક્શન એન્ડ અધર એક્સપેન્સીસ. કોસ્ટ ઓફ પ્રાઇસ ધ ડિરેક્ટ રિલેશન. કોસ્ટ અને પ્રાઇસને કેવો રિલેશન છે તો કે ડાયરેક્ટ રિલેશન છે. ઇફ ધ પ્રોડક્શન કોસ્ટ ઇઝ હાઈ, પ્રોડક્શનની કોસ્ટ વધારે હશે ધેન પ્રાઇસ વિલ બી ડેફિનેટલી હાઈ. તો આપણે કેવું હશે, જો આપણે કોઈ પણ વસ્તુ પ્રોડક્ટ કરશું તો એની કોસ્ટ આપણને વધારે પડી હશે તો આપણે ઓલરેડી પ્રાઇસ છે એની કેવી જ રાખશું તો કે હાઈ. એટલે જેમ આપણે કોસ્ટ અને પ્રાઇસને કેવો ડાયરેક્ટ સંબંધ છે, પ્રોડક્શનની કોસ્ટ વધારે હશે તો એની પ્રાઇસ પણ વધારે જ હશે. સમ માર્કેટર્સ follow this method as they add all of the cost and expenses incurred in the products manufacturing and divide by the number of units produced. એટલે અમુક એવી પ્રોડક્ટ છે કે જે વસ્તુ આપણે પ્રોડ્યુસ કરી એમાં એના કોસ્ટ અને એક્સપેન્સીસ જેટલા થતા હોય એને બાદ કરતાં આપણને જે કંઈ વસ્તુ મળે એ છે આપણો પ્રોફિટ. હવે બટ ધ નો પ્રોબ્લેમ ઓફ ઇન ધીસ મેથડ ઇઝ that is ignore of the market factor of demand.
એટલે ડિમાન્ડ માર્કેટમાં કેટલી છે કોઈ પણ વસ્તુની કે કોઈ પણ પ્રોડક્ટની ડિમાન્ડ કેટલી છે એના પર ડિપેન્ડ કરે છે. નાઉ માર્કેટર્સ ડિસાઇડ ધ પ્રાઇસ એટ વિચ ધે વોન્ટ ટુ સેલ એન્ડ ધ બાય ધ પ્રિપેર્ડ ટુ પે વોટ એવર મે બી અ કોસ્ટ ઓફ પ્રોડક્શન. હવે કોઈ પણ પ્રોડક્ટ છે એની કોસ્ટ કેટલી છે, કોસ્ટ પર ડિપેન્ડ કરે છે કે એને કેટલા પેમેન્ટ સામેવાળા પાસેથી લેવું, એ કન્ઝ્યુમર પાસેથી એને કેટલા પૈસા લેવા. હવે કોઈ પણ પ્રોડક્ટ આપણે પ્રોડ્યુસ કરીએ તો એના પ્રોડક્શન કોસ્ટ હાઈ થઈ હોય, મેન્યુફેક્ચરની પેલી, પછી ટ્રાન્સપોર્ટેશન કોસ્ટ, પછી અમુક રો મટીરિયલની બધી કોસ્ટ હાઈ એની પાસેથી એને થઈ હોય તો એ કન્ઝ્યુમર પાસેથી એટલા એને પે કરવા જ પડશે. ને પે કર્યા પછી જે કંઈ થોડો ઘણો પ્રોફિટ, થોડો ઘણો જે પ્રાઇસિંગ જે વધે છે એને શું કહેવામાં આવે છે તો કે પ્રોફિટ. નાઉ થર્ડ ઇઝ અ પ્રોડક્ટ કેરેક્ટરિસ્ટિક. If the product has some specific distinct features like quantity, packaging, size, color, shape, services, etc. એટલે કે આ બધી વસ્તુ પ્રોડક્ટના કેરેક્ટરિસ્ટિક એટલા બધા સારા હશે, then firm may not any price for the product to compete in the market. હવે પ્રોડક્ટ તો બે વસ્તુની સેમ જ હશે, પણ પ્રોડક્ટ સેમ હશે એને અલાવાય પણ એનો પ્રાઇસ, સાઇઝ ને જે ડિઝાઇન હશે, એનું પેકિંગ હશે, એનો શેપ હશે, એ આપણે માર્કેટ કરતાં બધા કરતાં આપણે અલગ રાખશું. પ્રોડક્ટ તો સેમ જ હશે પણ એ બધી વસ્તુ આપણે અલગ કરી નાખશું તો એના માટે કોઈ રિસ્ટ્રિક્શન રાખવામાં નથી આવતા કે આપણે સાઇઝ આવી રાખીને, શેપ એવો રાખીને, એનું પેકિંગ એવું રાખીને, તો એ તો આપણી સીધે તો એ આપણે અટ્રેક્ટિવ રાખીએ તો જેથી કરીને કસ્ટમર આપણી પ્રત્યે એટ્રેક્ટ થાય. ઓન ધ અધર હેન્ડ, ઇફ ધ પ્રોડક્ટ ફોર્મ્સ ધ સેમ ફીચર્સ ધ કોમ્પિટિટર્સ પ્રોડક્ટ, ઇફ નોટ પોસિબલ ટુ માર્કેટર્સ સેટ ડિફરન્ટિંગ પ્રાઇસ. એટલે હવે એવું કહે છે કે આપણે બે સેમ પ્રોડક્ટ હોય આપણીને આપણા કોમ્પિટિટરની, પણ આપણે આ બધી વસ્તુ અલગથી કરી શકીએ તો એ લોકો આપણી જેમ જેમ પેકેજિંગ ને બધું સારું હશે, ભલે એમાં કોસ્ટ થોડો વધારે લાગે પણ આપણે હાઈ ક્વોલિટીની વસ્તુ આપણે વેચશું કે હાઈ બધી રિટર્ન સાથે, તો આપણને રિટર્ન એનું કેટલું મળશે તો કે હાઈ મળશે, અને પ્રોફિટ એનો કેવો હશે તો કે વધારે હશે. એન્ડ ફોર્થ ઇઝ અ માર્કેટ કેરેક્ટરિસ્ટિક. Market characteristic and market factors also influence in pricing. Distribution cost of the product depends on the market size. હવે માર્કેટ કેરેક્ટરિસ્ટિકમાં કેવું છે કે માર્કેટનું આપણે સાઇઝ કેવું ક્રિએટ કર્યું, માર્કેટિંગ સ્ટ્રેટેજી આપણે કેટલામાં સ્મોલ માર્કેટિંગ સ્ટ્રેટેજી છે, બિગ માર્કેટિંગ સ્ટ્રેટેજીને કવર કર્યું છે એના પર ડિપેન્ડ કરે. અગર આપણે સ્મોલ માર્કેટિંગ સ્ટ્રેટેજી કવર કર્યું હશે તો આપણને કેવો પ્રોફિટ મળશે તો કે લો પ્રોફિટ મળશે, પણ આપણે હાઈ માર્કેટિંગ એટલે કે પૂર ઓવરઓલ હોલ માર્કેટિંગ કવર કર્યું હશે તો આપણને પ્રોફિટનો રેશિયો કેવો હશે તો કે હાઈ હશે. માર્કેટ એરિયા, માર્કેટ પોટેન્શિયલિટી એન્ડ કન્જક્શન્સ. એટલે માર્કેટ કોના પર ડિપેન્ડ કરે તો માર્કેટની સાઇઝ છે, એરિયા છે, માર્કેટ પોટેન્શિયલિટી છે અને એનું કન્જક્શન છે એના પર ડિપેન્ડ કરે. ઇફ ધ માર્કેટ એરિયા ઇઝ અ વાઇડ then it is a urban of then consumers become more centric. એટલે તો કન્ઝ્યુમર કેવા હશે વધારે સેન્ટ્રિક છે. ઇન ધીસ કેસ ડિસ્ટ્રીબ્યુશન કોસ્ટ ઇઝ અ કમ્પેરેટિવલી લો. ત્યારે ડિસ્ટ્રીબ્યુશન કોસ્ટ કેવો થઈ જશે તો કે લો થઈ જશે, કારણ કે હોલ માર્કેટ આપણે ખબરમાં હશે એટલે ખબર જ છે કે બધા અહીંયા આ જગ્યાએથી વસ્તુ ખરીદવાના છે. Then when market and consumer are widely spread, this distribution cost is high, so product will be high. તો પ્રોડક્ટ એ કેવી, જો હવે માર્કેટની પ્રાઇસમાં કોઈ પ્રોડક્ટની આપણે પ્રાઇસ હાઈ કરશું તો માર્કેટનો આપણે પ્રોફિટમાઇઝેશન રેશિયો કેવો મળશે તો કે હાઈ મળશે. Now fifth is the product life cycle. The product line of the firm and its stage is the product life cycle will also influence on pricing decision. Introduction stage for successfully entry, then the સ્ટેબિલાઇઝેશન ધ પ્રોડક્ટ ઇન ધ માર્કેટ. આપણે ઇન્ટ્રોડક્શન સ્ટેજમાં આપણે ઇઝીલી એન્ટર થઈ ગયા પછી આપણે શું કરવાનું તો કે ત્યાં રહેવાનું, આપણે સ્ટેબિલાઇઝ કરવાનું, ત્યાં આપણે સ્ટે કરવાનું. માર્કેટર્સ કીપ ટુ પ્રાઇસ એટ લો લેવલ. એટલે માર્કેટર કેવા લેવલ ઉપર આપણે કોઈ પણ પ્રોડક્ટ ખરીદવામાં આવશે તો કે લો લેવલ ઉપર. Some well-established reputed marketer fix the objectives, then the price product is a higher level to get advance their reputation, saturation, and also marketers have to reduce the price, maintain interest in the to their customers. એટલે જો આ બધી વસ્તુ બનતી હશે કે ઇન્ટ્રોડક્શન સ્ટેજમાં પ્રાઇસ કેવી હશે તો કે થોડી પ્રમાણમાં ઓછી હશે પણ પ્રોફિટ કેવો હશે તો કે સાવ ઓછો નહીવત હશે. પછી ધીમે ધીમે પ્રાઇસ વધારવામાં આવશે કારણ કે આપણી પાસે ઓલ માર્કેટ કવર થઈ ગયું હશે ત્યારે ગમે એ પ્રાઇસમાં આપણી પાસેથી કન્ઝ્યુમર છે વસ્તુ ખરીદશે. Then sixth is the distribution channel. The price of the product is also influenced by the distribution channel selected by the marketers. માર્કેટર્સે કોઈ અમુક ડિસ્ટ્રીબ્યુશન ચેનલ સિલેક્ટ કરી હોય કે પહેલાં
મેન્યુફેક્ચરર પાસેથી હોલસેલર પાસે, હોલસેલર પાસેથી રિટેલર પાસે, રિટેલર્સ પાસેથી ફાઇનલ કન્ઝ્યુમર પાસે સુધી પ્રોડક્ટ પહોંચે ત્યાં સુધી જે આખી ચેનલ છે ડિસ્ટ્રીબ્યુશન ચેનલ કહેવામાં આવે છે. ડિસ્ટ્રીબ્યુશન ચેનલ ઇન્ફ્લુઅન્સ બાય ધ માર્કેટર્સે ક્રિએટ કરી. ઇફ માર્કેટર્સ ફ્રેમ ડિરેક્ટ ડિસ્ટ્રીબ્યુશન ચેનલ બાય એસ્ટાબ્લિશિંગ ધેર ઓવન રિટેલર, એટલે પોતે મેન્યુફેક્ચર કરતો હોય અને પોતે સેલ કરતો હોય, ધેન ગીવન માર્જિન ઓફ મિડલમેન, તો ત્યારે મિડલમેનને જે ખર્ચ આપવાનો થાય છે એ ખર્ચ આપવાનો થતો નથી. એટલે કે હોલસેલર જે છે, રિટેલર છે, એને જે ખર્ચ આપવાનો થાય એ થતો નથી. ડાયરેક્ટ મેન્યુફેક્ચરર છે એ જ પોતે વસ્તુ સેલ કરી શકે છે. એટલે વચ્ચેના જે ડિસ્ટ્રીબ્યુશન ચેનલનો ખર્ચ છે એ કોસ્ટ ઘટી જાય છે. In this case, a marketer gives the advantages to their customers by fixing the price of a low level. એટલે જ્યારે આ બધી ખર્ચો, ડિસ્ટ્રીબ્યુશન ચેનલનો ખર્ચો જે કોસ્ટ છે એ ઘટી જશે, તેથી બધી વસ્તુ લો પ્રાઇસમાં પણ સેલ કરી શકશે. In other case, if a marketer identify middlemen for the distribution his product, then maintain their interest and expenses, marketer has a fixed product price of somewhat higher level. એટલે એમ કે છે કે આ ડિસ્ટ્રીબ્યુશન ચેનલ અગર એડ થઈ જાય આ આપણે માર્કેટિંગ લાઇનમાં, તો ડિસ્ટ્રીબ્યુશન ચેનલનો આપણે કોઈ મેન્યુફેક્ચરર આપણે કરતા હોય તો ત્યારબાદ આપણે કોને, તો હોલસેલરને આપણે સેલ કરીએ તો હોલસેલરનો ખર્ચ, ત્યારબાદ રિટેલર એની પાસેથી છે એનો ખર્ચ એ લોકો લે રિટેલર પાસેથી, જ્યારે ફાઇનલ કન્ઝ્યુમર પાસેથી જાય તો રિટેલર એનો ખર્ચ રાખે. એટલે 3-4% કમિશન થઈ અને વસ્તુ કન્ઝ્યુમર પાસેથી પહોંચતી હોય. પણ જો મેન્યુફેક્ચરર ડાયરેક્ટ કન્ઝ્યુમર સુધી પહોંચાડવાની ટ્રાય કરે તો વચ્ચે ડિસ્ટ્રીબ્યુશન ચેનલનો જે ખર્ચ છે એ નીકળી જશે. Then 7th is a promotional expenses. Promotional program include advertising, sales promote, publicity and personal selling. એટલે પ્રમોશનલમાં શું વસ્તુ એડ થાય છે, તો કે એડવર્ટાઇઝિંગ છે, સેલ્સ પ્રમોશન છે, પબ્લિસિટી છે, પર્સનલ સેલિંગ. ટૂંકમાં સેલ્સ, આપણે કોઈ પણ વસ્તુને સેલ કેવી રીતે કરવું, એટલે માર્કેટિંગ કેવી રીતના કરવું આપણે પ્રોડક્ટનું, એટલે પ્રમોશન. For the successful penetration in the maintained market have a frame different type of promotional programs. અગર આપણે આ બધી માર્કેટ આપણી કવર થઈ ગયું હોય બધું, હવે આપણે ડિફરન્ટ ટાઈપથી આપણે શું કરવાનું, તો કે પ્રમોશનલ પ્રોગ્રામ કરવાના. બેઝિક ઓફ ઓબ્જેક્ટિવ ઓફ પ્રમોશનલ પ્રોગ્રામ, ઇટ ઇઝ ઇન્ફ્લુઅન્સ કન્ઝ્યુમર ટુ બાય ધ પ્રોડક્ટ. હવે એનો મેઇન એમ શું હોય, તો કે કન્ઝ્યુમર એ વસ્તુ ખરીદે, એના માટે પ્રમોશન કરવામાં આવે છે. એડવર્ટાઇઝમેન્ટ ઇઝ ઇન મીડિયા, sales promotion schemes like discount, offer, price off, free gifts, free samples. These expenses are included in the price reward from the customer. Promotional expense is, એટલે કે આ બધી વસ્તુ આપણે શેમાંથી લેશું, તો કે કસ્ટમરને જે બધી વસ્તુ આપણે ફ્રીમાં આપશું, કે અમુક સેલ ગોઠવશું, કે પછી અમુક % પ્રાઇસ ઓફ કરી નાખશું, કે પછી કોઈ પણ વસ્તુના ફ્રી સેમ્પલ્સ કે ફ્રી ગિફ્ટ્સ આપશું, કે ડિસ્કાઉન્ટ ઓફર આપશું, તો એ બધી વસ્તુ આપણે શેમાંથી માર્કેટ કવર કરશું, તો કે આપણે જ્યારે ત્યાર પછી આપણે સેલ કરશે ને એમાં પ્રાઇસમાં આપણે ઇન્ક્લુડ કરી દેશું. ધેન ધ પ્રાઇસ ઓફ ધ પ્રોડક્ટ વિલ ઓલ્સો હાઈ. તો એ બધું ફ્રીવાળી વસ્તુ કોઈ લેવા જશે તો એની પ્રોડક્ટની પ્રાઇસ કેવી થઈ જશે, હાઈ થઈ જશે. ઇફ ઇટ ડઝન્ટ મેટર ધેટ વેધર પ્રમોશનલ એક્સપેન્સીસ આર ઇન્ક્લુડ બાય ધ કંપની ઓર બાય ધ મિડલમેન. પણ આ ઓફર કોના દ્વારા બહાર પાડવામાં આવે છે, તો કે બાય ધ કંપની, એટલે જે મેન્યુફેક્ચરર હોય એના દ્વારા અથવા તો મિડલમેન દ્વારા. ઇટ ઇઝ ઇન્ક્લુડેડ ઇન ધ પ્રાઇસ પ્રોડક્ટ રિકવર્ડ ફ્રોમ ધ કસ્ટમર ઓનલી. આનો લાભ કોણ લઈ શકે છે, તો કે ખાલી કસ્ટમર લઈ શકે છે. ધ પ્રાઇસ ફિક્સેશન ઇઝ અ નોટ એક્સચેન્જ સાયન્સ. પ્રાઇસ ફિક્સેશન એ એક્સચેન્જ સાયન્સ નથી. There is a no unit method for the determining the right price for the product. Pricing may from different situation to situation and organization to organization. એટલે એમ કે છે પ્રાઇસિંગ મેઝ ડિફરન્ટ ફ્રોમ, પ્રાઇસિંગ છે એ અલગ છે કોનાથી, તો કે સિચ્યુએશનથી અલગ છે અને ઓલ્સો ઓર્ગેનાઇઝેશન. એટલે ડિફરન્ટ અલગ પ્રાઇસ અલગ રાખવામાં આવે છે અને અલગ ઓર્ગેનાઇઝેશનમાં રાખવામાં આવે છે. When determining the price, marketer have to make balance for the above factors એન્ડ પ્રોપર જજમેન્ટ. એટલે એને શું કરવું પડતું હશે, તો માર્કેટરને પ્રોપર બેલેન્સ રાખવું પડે બધું, કે હવે પ્રાઇસ આવી રીતના રાખી તો ક્યાં ઓર્ગેનાઇઝેશનને કયું પ્રાઇસ શૂટ કરે છે એ પ્રમાણે એને પ્રાઇસ રાખવાની. ધ જજમેન્ટ શુડ બી બેઝડ ઓન ધ પ્રોપર ઇન્ફોર્મેશન એન્ડ એનાલિસિસ. હવે આ જજમેન્ટ કોના પર ડિપેન્ડ કરે છે, તો કે પ્રોપર આપણે બધું એનાલિસિસ કરવું પડે અને એની ઇન્ફોર્મેશન કલેક્ટ કરવી પડે, કે જેના ઉપરથી આપણને ખબર આપે. નાવ ફેક્ટર અફેક્ટિંગ આપણે જોયું ઇન્ટરનલ ફેક્ટર, હવે આપણે જોઈશું કે એક્સટર્નલ ફેક્ટર. વોટ ઇઝ ધ એક્સટર્નલ ફેક્ટર? ઇન વિચ ફર્સ્ટ કન્ઝ્યુમર બાઇંગ બિહેવિયર. કન્ઝ્યુમર બાઇંગ બિહેવિયર ઇઝ કોરિલેટેડ વિથ ધ purchase frequency of the
પ્રોડક્ટ. હવે પ્રોડક્ટ છે કોઈ પણ પર્સનની, એમાં કન્ઝ્યુમર બાઇંગ બિહેવિયર કેવું છે એ પર ડિપેન્ડ કરે છે. ઇન ધીસ કેસ consumer products like soaps, food, commodities, clothes, etc. purchase frequently in a quite high. એટલે અમુક ટાઈમે છે ને આ બધી વસ્તુ જે આપણે ખરીદીએ છીએ કે જેમ કે શોપ છે, COGS વસ્તુ કે આપણે જરૂર છે એની પડતી જ હોય. પછી ફૂડ છે તો કે એ આપણે કેવું તો સમટાઈમ્સ માટે જ રાખી શકીએ, થોડાક ટાઈમ પછી એ ફૂડ કેવું થઈ જશે તો કે ગંદુ થઈ જશે. ધેન ધ કોમોડિટી ક્લોથ્સ, એટલે કે અમુક પ્રકારને આપણે ક્લોથ્સ લેતા હોય છે એ બધી વસ્તુ છે એ કે સો વિથ હાઈટ, એટલે એ કન્ટિન્યુઅસ આપણું રહેશે. સો માર્કેટર મે ફિક્સ લોવર પ્રાઇઝીસ વિથ ધ લો પ્રોફિટ. આ બધી વસ્તુમાં જેમ લોવર પ્રાઇસ રાખશે એમ એ લોકો લો પ્રોફિટ મેળવશે. એઝ અ પરચેઝ ફ્રીક્વન્સી ઇઝ હાઈ, there will be higher growth of sales which leads to higher total margin, profit margin. એટલે એને શું કરવું પડશે, આ બધી વસ્તુના જો એ પ્રાઇસ વધારશે તો એને વધારે પડતું પે કરવું પડશે. સેકન્ડ, in this case a product like TV, computers, washing machines, refrigerator, etc. આ બધી જે વસ્તુ છે purchase frequently of the product is low. એટલે આ બધામાં કેવું છે કે પ્રોડક્ટ કેવી ખરીદી જતી હોય તો કે બહુ ઓછા પ્રમાણમાં ખરીદાતી હોય. સો માર્કેટર્સ ફિક્સ હાયર પ્રાઇસ. તો માર્કેટર છે એની પ્રાઇસ કેવા રાખશે તો કે વધારે રાખશે કે જેથી કરીને એક ટાઈમ આપણે લઈ પછી એનું લાંબા ટાઈમ માટે આપણે એ વસ્તુ યુઝ કરી શકીએ. જેમ કે આપણે પહેલાં જોયું કે કપડાં ને શોપ ને અમુક ફૂડ છે એને લાંબા ટાઈમ માટે ન ખરીદી શકીએ, એટલે એને શોર્ટ ટર્મ પીરિયડ માટે ખરીદી શકીએ, એટલે એનો પ્રોફિટ કેવો મળે આપણને, શોર્ટ મળે. પણ જ્યારે આ રેફ્રિજરેટર છે, ટીવી છે, વોશિંગ મશીન છે, કોમ્પ્યુટર્સ છે, લાંબા ટાઈમ માટે હોય તો એનો આપણે પ્રોફિટ વધારે રહેશે. By this way, consumers' buying behavior influence the pricing decision of the company. કોના પર ડિપેન્ડ કરે છે કન્ઝ્યુમર્સ બાઇંગ બિહેવિયર તો કે બાય ડિસિઝન ઓફ ધ કંપનીને ઉપર ડિપેન્ડ કરે છે કે એનું પ્રાઇસિંગ કેવું મેન્ટેન કરવા માંગશે. દેન સેકન્ડ ઇઝ અ ડિમાન્ડ ઓફ ધ પ્રોડક્ટ. In economics, there is a law of elasticity of demand which coordinate with the demand of the factor with the price. એટલે એમ કે છે કોના પર ડિપેન્ડ કરે છે તો કે પ્રાઇસના ફેક્ટર્સ પર ડિપેન્ડ કરે છે. If the demand of product is inelastic, પ્રોડક્ટની ડિમાન્ડ કેવી છે કે તો inelastic, then higher price may be fixed.